नमस्कार मित्रों, चालो इतिहास जाणीए ना आ बीजा तासमां आप सर्वनुं स्वागत छे। प्रथम तासमां आपणे जोयुं के इतिहास एटले शुं, शा माटे आपणे तेनो अभ्यास करवो जोईए अने इतिहास जाणवाना विविध स्त्रोतो विशे आपणे माहिती मेळवी। आप सर्वे पण इतिहास जाणवाना स्त्रोतो विशेनी विविध प्रवृत्તિઓ પણ કરી હશે, વિવિધ સ્ત્રોતો સંગ્રહ કરવાની પ્રવૃત્તિઓ પણ કરી હશે અને તેનું પ્રદર્શન પણ ગોઠવ્યું હશે। तो आ बदा साधनों द्वारा आपणे आपणो इतिहास जाणी शकीए छीए। चालो आजे थोड़ी आपणे वधारे समज मेळवीए। इतिहास एटले मानवीनो भूतकाळ अंगेनुं ज्ञान आपतो विषय, जे आपणने वर्तमान विषे पण समज आपे छे। इतिहास द्वारा आपणे मानवीना भूतकाळ विषे माहिती मेळवी शकीए छीए। इतिहास आपणने ए समजावे छे के अत्यारनुं जीवन अनेक બદલાવોનું પરિણામ છે। 19મી સદીના પૂર્વાર્ધમાં ઇતિહાસને સાવ નકામું ગણવામાં આવતું હતું, ઇતિહાસના અભ્યાસને સાવ નકામો લેખવામાં આવતો હતો, ઇતિહાસને ફક્ત દાદીમાની વાર્તા તરીકે ઓળખવામાં આવતું હતું। પણ ઇતિહાસ શબ્દનો અર્થ જ એની વ્યાખ્યા સ્પષ્ટ કરે છે અને એના વિશે સમજ આપે છે। ઇતિહાસને અંગ્રેજીમાં હિસ્ટ્રી કહે છે, જેનો અર્થ થાય છે શોધ, તપાસ के अन्वेषण। आवो अर्थ करिए तो इतिहासनो अर्थ स्पष्ट थाय छे के भूतकाळमां निश्चितपणे बनेला सत्य बनावो अने तेनुं आलेखन। इतिहास एटले मात्र वार्ताओ ज नहीं परंतु साची बनेली वात। इतिहास एटले मात्र युद्धनी वात ज नहीं परंतु मानवीना शांति माटेना प्रयत्नोनी वात। इतिहास एटले માત્ર ભૂતકાળની જ વાત નહીં પરંતુ વર્તમાનની પણ વાત। ઇતિહાસ એટલે માત્ર ભૂલી જવાની જ વાત નહીં પરંતુ માનવીના અનુભવોને યાદ કરવાની વાત। એટલા જ માટે આજે ઇતિહાસનું મહત્ત્વ ખૂબ વધી રહ્યું છે। ઇતિહાસના શિક્ષણમાં માનવ મુખ્ય કેન્દ્રબિંદુ બની રહ્યો છે। ઇતિહાસ દ્વારા આપણે માનવીના વિવિધ સંસ્કૃતિના રીત રિવાજો, ખોરાક, પોશાક અને તેનું જીવન કેવી રીતે ધીમે ધીમે બદલાવ પામ્યું તે બધું પણ જાણી શકીએ છીએ। ઇતિહાસ જાણવા માટે આપણે વિવિધ સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ, જે આપણે જોયું। દાખલા તરીકે શિલાલેખો, તામ્રપત્રો, તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, આ બધા દ્વારા આપણે ઇતિહાસને જાણી શકીએ છીએ। આ બધા સ્ત્રોતો દ્વારા ઇતિહાસને અને તે સમયની સંસ્કૃતિથી આપણે અવગત થઈએ છીએ, પરંતુ આ સ્ત્રોતો એ જ ઇતિહાસ નથી। આ સ્ત્રોતોનો ઉપયોગ કરી તેનું સંશોધન કરી અને ત્યારબાદ જે લેખન કરવામાં આવે છે તેને ઇતિહાસ કહેવામાં આવે છે। એટલા માટે જ દોલતભાઈ દેસાઈએ ઇતિહાસની વ્યાખ્યા આપતા જણાવ્યું છે કે કાળની કેડીએ માનવીએ દોરેલા તે જ લીસોટાની વાત એટલે ઇતિહાસ। બર્નાર્ડ રસેલે ઇતિહાસની વ્યાખ્યા આપતા કહ્યું છે કે ઇતિહાસ એટલે અત્યારની સંસ્કૃતિ, અત્યારનું માનવ જીવન કઈ રીતે અસ્તિત્વમાં આવ્યું તેના વિશે વાત કરતો વિષય। તો ચાલો આજે આપણે ઇતિહાસ અને તેના વિવિધ અભ્યાસીઓ વિશે માહિતી મેળવીએ। ઇતિહાસના અભ્યાસીઓને પુરાતત્વશાસ્ત્રીઓ અથવા અંગ્રેજીમાં તેને આર્કિયોલોજિસ્ટ કહેવામાં આવે છે। આર્કિયોલોજિસ્ટ આ વિવિધ સ્ત્રોતોનો સંશોધન કરી અને યોગ્ય આલેખન દ્વારા ઇતિહાસ આપણી સામે રજૂ કરે છે। પુરાતત્વવિદો પ્રાચીન સ્થળોની મુલાકાત લઈ ત્યાંથી મળેલા વિવિધ પુરાવાઓ જેવા કે મકાન, ઈંટ, પથ્થરો, મનુષ્ય તથા પ્રાણીઓના કંકાલ, ખોરાકના નમૂનાઓ, આ બધી વસ્તુઓ પરથી તે સમયના માનવજીવનની સંસ્કૃતિથી આપણને અવગત કરાવે છે। ઇતિહાસકારો અને પુરાતત્વવિદો આવા પ્રાચીન સંશોધન દ્વારા આપણી સામે એક જીવંત ઇતિહાસ રજૂ કરે છે। પુરાતત્વવિદો અને ઇતિહાસકારો એ ઇતિહાસ આલેખન કરનારા મુખ્ય વિદ્વાનો છે। તેમના દ્વારા જ આપણે આ બધા નમૂનાઓની તેઓ યોગ્ય તપાસ કરી, સંશોધન કરી અને આપણી સામે એક
व्यवस्थित रूपे योग्य रीते इतिहास ने रजू करे छे, जे आपणा माटे खूब ज उपयोगी साबित थाय छे। आपणा आवा पुरातत्वशास्त्रीओ अने इतिहासकारोना लीधे ज आपणे आपणी 4000 वर्ष पहेलानी संस्कृति थी अवगत थया। आपणने एक ख्याल आव्यो के आजथी 4000 वर्ष पहेला पण मानव संस्कृतिनुं अस्तित्व हतुं અને તેમના દ્વારા જ આપણને સિંધુ નદીના કિનારે મુખ્ય નગરો અને એની સંસ્કૃતિથી આપણે માહિતગાર થયા। ઇતિહાસકારો અને પુરાતત્વવિદોના આધારે જ આપણે ગંગા નદીના કિનારે 2500 વર્ષ પહેલાં પાંગરેલી આપણી સંસ્કૃતિથી માહિતગાર થયા છીએ। આમ ઇતિહાસકારો અને પુરાતત્વવિદોના લીધે જ આપણે એક ચોક્કસ ઇતિહાસ જાણી શકીએ છીએ। તો ચાલો આપણે એક પુરાતત્વવિદો તથા ઇતિહાસકારોએ શોધેલ તથા સંશોધન કરેલ એક સ્થળની મુલાકાત લઈએ અને તેનો પરિચય મેળવીએ। आप जे आ वीडियो जोई रहा छो ते धोळावीरानो छे। धोळावीरा प्राचीन संस्कृतिनु नगर हतु। ते कच्छ जिल्लाना भचाऊ तालुकाना खडीर बेट विस्तारमां आवेलु छे। लगभग 100 हेक्टर जमीनमां आ नगर विस्तार पामेलु छे। तेमां 50 हेक्टर जमीनमां तो किल्लेबंदी करवामां आवेली छे। किल्लाने मुख्य 17 दरवाजाओ आपवामां आवेला छे। 1967-68ना अरसामां भारतीय पुरातत्वशास्त्री जगतपति जोशीए आ स्थानी मुलाकात लई प्रथम वखत तेनी माहिती जाहेर करी हती। स्थानिक लोको आ नगरने कोटड़ा टींबा एटले के मोटो किल्लो नामथी पण जाणे छे। ओपन एर थिएटर जे आ नगरनी विशिष्ट रचना छे तथा अन्य नगरथी तेने अलग पाड़े छे। तेनी नगर रचना 30-स्तरीय छे अने विश्वनुं प्राचीन साइनबोर्ड अहीं जोवा मळे छे। किल्लानी बहार बे नाळा मानसर अने मानहर आवेला छे। वरसादना पाणीनुं एक एक टीपू विशाळ 16 સંગ્રહાલયોમાં અહીંયા જમા થાય છે તથા પ્રાચીન સાઇનબોર્ડ અને તેના ચિહ્નો હજુ પણ વણ ઉકેલ્યા છે તથા તેની વિશિષ્ટતા છે। Ah।
आपे जोयू के आ नगर हतु जे प्राचीन संस्कृतिनु हजारों वर्ष पहला अहीं विकास पामेलू नगर हतु। आ नगरनी ईंट उपरथी ज आपणने ख्याल आवे छे के आ नगरनी दीवाल केटली मजबूत हशे। चालो आवा नगरो अने विविध स्थळों ने आपनी समक्ष रजू करता इतिहासकारों विशे जाणीए। इतिहासकारों इतिहास ने अपनी समक्ष रजू करता मुख्य विद्वानों छे। तेओ मळी आवेला विविध दस्तावेजों अभिलेखों द्वारा एक योग्य आलेखन करी अने अपनी समक्ष रजू करे छे। अहीं आप चित्र जोई शको छो के पुरातत्वविदों द्वारा जे विविध दस्तावेजों अने अभिलेखों अथवा उत्खनन दरमियान मळी आवती वस्तुओनी संग्रह करी अने तेनुं संशोधन करवामां आवे छे। उत्खनन दरमियान मळी आवती विविध दस्तावेज अने अवशेषोनो चोक्कस अभ्यास करी अने आपणी सामे एक चोक्कस इतिहास रजू करे छे। अत्यारे पण भारतनी अंदर अने गुजरातनी अंदर उत्खनन दरमियान घणी बधी वखत आपणने आवा प्राचीन अवशेषो मळी आवे छे जेनो आवा पुरातत्व विभाग द्वारा तेनो अभ्यास करी अने तेनी संस्कृति जाणवानो प्रयत्न करवामां आवे छे। तमे वर्तमान पत्रोमां आवा समाचार सांभळता जशो के क्यांय पण खोदकाम करता આવી વસ્તુઓ મળી આવતી હશે અને તેનો અભ્યાસ કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે। અહીં આપ જોઈ શકો છો કે વડનગરમાંથી એક મીટર ઊંચા અને 1.5 મીટર પહોળા માટલા મળી આવ્યા હતા જે 11મી સદીના હોવાનું પુરાતત્વ વિભાગે સંશોધન કરેલું છે। ઇતિહાસકારો તથા પુરાતત્વશાસ્ત્રીઓ સિવાય પણ પ્રવાસીઓ દ્વારા પણ આપણને ઇતિહાસ વિશેની રોચક માહિતી મળી આવે છે। પ્રાચીન સમયથી માણસ એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રવાસ કરતો રહ્યો છે અને આ પ્રવાસીઓના પ્રવાસ વર્ણનો દ્વારા આપણને જે તે દેશની સંસ્કૃતિ રીતરિવાજો તથા ઇતિહાસ વિશેની માહિતી મળે છે। આપણા દેશમાં પણ ઘણા બધા પ્રવાસીઓ આવેલા અને તેમણે અહીં આવી વિવિધ નોંધો કરેલી જેના દ્વારા આપણને આપણા દેશનો ઇતિહાસ જાણી શકીએ છીએ। આવા પ્રવાસીઓમાં મેક્સથેનિસ, ફાયાન, યુએનસાંગ વગેરે પ્રવાસીઓ ભારતના પ્રવાસમાં ભારત દેશના પ્રવાસે પ્રાચીન સમયમાં આવેલા અને તેમણે પોતાના પ્રવાસ વર્ણનોની નોંધો કરેલી। આ નોંધો દ્વારા પણ આપણે આપણો ઇતિહાસ જાણી શકીએ છીએ। અહીં આપણે જોઈ શકીએ છીએ કે ચીની યાત્રી યુએનસાંગ લગભગ 6મી-7મી સદીમાં ભારતના પ્રવાસે આવેલો। અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે તે લગભગ ગાંધાર, તક્ષશિલા, કાશ્મીર, ગંગા નદીના કિનારાના પ્રદેશો, ઉત્તર ભારત તથા દક્ષિણ ભારતના વાતાપી રાજ્યથી ગુજરાત, ગુજરાતની વલ્લભી વિદ્યાપીઠ, ગુર્જર પ્રદેશ એટલે કે રાજસ્થાન પ્રદેશ અને કાશ્મીર પ્રદેશમાં તેણે વિવિધ સ્થળોની મુલાકાત કરેલી તથા વિવિધ નોંધો તથા વિવિધ રાજાઓ અને પ્રાદેશિકતા વિશે પોતાની નોંધમાં વર્ણન કરેલું। આ વર્ણનો દ્વારા આપણને તે સમયના ઇતિહાસની માહિતી મળે છે। એવું પણ કહેવાય છે કે યુએનસાંગ વલ્લભી વિદ્યાપીઠમાં ઘણા વર્ષો સુધી તેણે બૌદ્ધ ધર્મનો અભ્યાસ પણ કરેલો અને પરત ફર્યો ત્યારે ભારતમાંથી ઘણા બધા પુસ્તકો, મૂર્તિઓ વગેરે તેની સાથે રાખેલી અને તેના દ્વારા આપણને આપણા દેશનો ઇતિહાસ જાણવા મળે છે। તો આપણે જોયું કે ઇતિહાસ જાણવા અને તેનો અભ્યાસ કરવા માટે પુરાતત્વશાસ્ત્રીઓ, ઇતિહાસકારો તથા પ્રવાસીઓ મુખ્ય છે કે જેના દ્વારા આપણે એક ચોક્કસ અને વ્યવસ્થિત ઇતિહાસ જાણી શકીએ છીએ। આભાર। નમસ્તે બાળ મિત્રો, નમસ્તે। ધોરણ 6ની અંદર આપણે આગળના પ્રકરણમાં આપણે શીખી ગયા કે 2 અંકની, 3 અંકની, 4 અંકની જે વિવિધ પ્રકારની સંખ્યાઓ છે એ સંખ્યાઓની અદલા બદલી કરવી, એના દ્વારા નવી સંખ્યાઓ કઈ બની શકે, સંખ્યા જે છે એના સ્થાનના આધારે, એમનું સ્થાન કિંમતના આધારે આપણે સંખ્યાનું વિસ્તરણ પણ શીખ્યા। પછી આપણે આગળ જોઈએ તો અલગ અલગ પ્રકારની જે સંખ્યાઓ છે એને કોષ્ટકની અંદર આપણે એકમ, દશક, 100, 1000, 10000 એ પ્રકારે કોષ્ટકમાં આપણે જોઈએ તો એમાં આપણને સંખ્યા જે આપેલી છે એકમના સ્થાન ઉપર શું લખેલું છે તો કે
एक, दशक त्रण, सौ बे, हजार सात, दस हजार मा छ, लाख ना स्थान पर पांच, दस लाख नौ, अने करोड़ मा आठ। दस करोड़ मा शू लखेलू छे? દેશ, કારણ કે દસ કરોડ ની સંખ્યા આમાં આપણે કોષ્ટકમાં મૂકવાની નથી, કારણ કે સંખ્યા ત્યાં છે નહીં. હવે આપણે બીજી સંખ્યા જોઈએ, એને કોષ્ટકમાં કઈ રીતે ફેરવીશું આપણે જોઈએ. કોણ દર્શાવશે બોલો? ત્રણ એકમ, ચાર દશક, પાંચ સો, બે હજાર, એક દસ હજાર, ચાર લાખ, આઠ દસ લાખ, કરોડ સાત, દસ કરોડ પાંચ. સરસ, આમાં દસ કરોડ ની સ્થાન ઉપર પાંચ આવ્યું છે, એટલે આપણે પાંચ ને દસ કરોડ ના સ્થાન ઉપર મૂક્યું. હવે બીજી સંખ્યા જોઈએ આપણે આગળ. દશક એક, સો નવ, હજાર આઠ, દસ હજાર બે, લાખ પાંચ, દસ લાખ સાત, કરોડ ત્રણ. દસ કરોડ ના સ્થાન ઉપર દેશ, કારણ કે દસ કરોડ ના સ્થાન પર કોઈ સંખ્યા છે નહીં. હવે એના પછી ની સંખ્યા એક આપણે જોઈ લઈએ. એકમ સાત, દશક છ, સો પાંચ, હજાર એક, દસ હજાર ત્રણ, લાખ આઠ, દસ લાખ નવ, કરોડ એક. આમાં પણ દસ કરોડના સ્થાન ઉપર કોઈ સંખ્યા છે નહીં. હવે આ બધી જ જે સંખ્યાઓ જે બે, ત્રણ, ચાર, પાંચ એમ અલગ અલગ અંકોની સંખ્યા બનીને જેમ મોટી સંખ્યાઓ બનતી જાય છે, તો હવે આ જે મોટી સંખ્યાઓ જ્યારે બને છે તો એ સરળતાથી આપણે વાંચવા જઈએ તો એ સરળતાથી આપણે થોડુંક એકમ દશક એમ વાંચવા જવું પડે છે. પણ એની જગ્યાએ જો આપણે કોઈ વિરામનો ઉપયોગ કરીએ તો એના દ્વારા આપણે સરળતાથી એને શીખી શકીએ છીએ. હવે આ જે અલ્પવિરામ પદ્ધતિ જે છે એ આપણા ભારત દેશની અંદર જે અલ્પવિરામની પદ્ધતિ છે એ જોઈએ આપણે કે એમાં અલ્પવિરામ કઈ કઈ જગ્યાએ આવે છે અથવા અલ્પવિરામ ક્યાં ક્યાં મૂકવામાં આવે છે. સ્ક્રીન ઉપર જોઈએ, અલ્પવિરામનો ઉપયોગ ભારતીય પદ્ધતિમાં કઈ રીતે કરવામાં આવે છે. કોઈ પણ સંખ્યા આપણને આપેલી હોય તો એમાં એકમ, દશક, સો એમ ત્રણ અંકો પછી મૂકવામાં આવે છે. એ જ રીતે બીજો જે અલ્પવિરામ મૂકવામાં આવે એ બે અંકો પછી મૂકવામાં આવે છે તેના પછી, અને ત્રીજો અલ્પવિરામ તેના પછીના બે અંકો પછી મૂકવામાં આવે છે. એટલે આપણે જોઈએ કે પ્રથમ અલ્પવિરામ જમણેથી ત્રણ અંકો પછી, પછીનો અલ્પવિરામ છે એ તેના પછીના બે અંકો પછી, અને પછીનો જે અલ્પવિરામ છે એ ત્રીજો અલ્પવિરામ તેના પછીના બે અંકો પછી. એ જ રીતે આગળ પછીનો અલ્પવિરામ પણ ક્યારે આવશે? એના પછીના બે અંકો પછી. હવે આ જ પદ્ધતિ છે એમ આંતરરાષ્ટ્રીય પદ્ધતિ. એ આંતરરાષ્ટ્રીય પદ્ધતિની અંદર જે તે સંખ્યા આપણને આપેલી હોય સંખ્યાઓમાં જેમ ભારતીય પદ્ધતિમાં ત્રણ અંકો પછી બે અંકો પછી બે અંકો એમ અલ્પવિરામ મૂકવામાં આવે છે એમ આંતરરાષ્ટ્રીય પદ્ધતિની અંદર પ્રથમ ત્રણ અંકો પછી અલ્પવિરામ મૂકવામાં આવે છે. ભારતીય પદ્ધતિમાં જેમ બે અંકો પછી આવતું હતું એની જગ્યાએ આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં ફરીથી બીજા ત્રણ અંકો પછી અલ્પવિરામ મૂકવામાં આવે છે, ફરીથી પાછા ત્રણ અંકો પછી. એટલે એમાં જે ત્રણ અંકો છે એના પછી અલ્પવિરામ મૂકવામાં આવે છે. સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ કે એમાં આંતરરાષ્ટ્રીય પદ્ધતિ જે છે એમાં સંખ્યા આપણે જેમ એકમ, દશક, સો, હજાર, દસ હજાર, પછી આપણે આવે છે લાખ, પછી દસ લાખ. જ્યારે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ છે તો એમાં આવે છે એકમ, પછી દશક, સો, હજાર, અને પછી જો હજાર પછી કઈ સંખ્યા છે આપણે અહીંયા શબ્દ મિલિયન છે. ભારતીય પદ્ધતિમાં કઈ સંખ્યા આવે છે? દસ હજાર. જ્યારે અહીંયા શું આવે છે? મિલિયનનો ઉપયોગ થાય છે. એના પછી જોઈએ, એક મિલિયન એટલે શબ્દ વાપર્યો છે કે હજાર વખત હજાર. ધારો કે તમને એમ કહું કે એક હજાર વખત, તો એને આપણે કહીશું એક મિલિયન. એ જ રીતે બે વખત હોય તો એને કહીશું આપણે બે મિલિયન, ત્રણ મિલિયન. આ પદ્ધતિમાં અલ્પવિરામ જમણી બાજુથી દર ત્રણ અંકો, ત્રણ અંક પછી અલ્પવિરામ, પછીનો અલ્પવિરામ એના પછીના ત્રણ અંકો પછી, એના પછીનો અલ્પવિરામ એના પછીના ત્રણ અંકો પછી, એમ વારા પરથી ત્રણ ત્રણ અંકો પછી અલ્પવિરામ મૂકવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ આપણે, ભારતીય પદ્ધતિમાં એક અબજ
એને આપણે કહીએ છીએ 100 કરોડ. કેટલા કહીએ છીએ? 100 કરોડ. 100 કરોડ 1 બિલિયન. ધારો કે 200 કરોડ હોય તો 2 બિલિયન. 300 કરોડ 3 બિલિયન. 400 કરોડ 4 બિલિયન. 5 અબજ 5 બિલિયન. 5 બિલિયન. કારણ કે 1 અબજ છે એ 1 અબજ બરાબર આવે છે 100 કરોડ. તો 1 અબજ 100 કરોડ 1 બિલિયન. તો 2 અબજ તો 200 કરોડ 2 બિલિયન. બરાબર. નેક્સ્ટ જોઈએ આપણે બંને પદ્ધતિમાં શું ફેરફાર થાય છે. અલ્પવિરામ મૂકવાના કારણે જે પણ ફેરફાર થાય છે એ આ પદ્ધતિમાં અને ભારતીય પદ્ધતિ જે છે એ ભારતીય પદ્ધતિમાં આપણે જોયું કે 3 અંકો પછી અલ્પવિરામ, પછીના 2 અંકો પછી અલ્પવિરામ, પછીના 2 અંકો પછીનું અલ્પવિરામ. તો એ જ રીતે ભારતીય અંક પદ્ધતિ મુજબ આ ઉપરની સંખ્યા છે એમાં 127, પાછળના 3 અંકો કયા છે? 127. એના આગળ અલ્પવિરામ મૂક્યું, એની આગળ કયા સંખ્યા છે? 2 58. એની આગળ અલ્પવિરામ, પછી કઈ સંખ્યા પછી અલ્પવિરામ મૂક્યું છે? 84. સરસ. 58 ની પહેલા શું છે? 84. એટલે 2 અંકો આયા એની આગળ અલ્પવિરામ, અને એની આગળ બાકીના વધ્યા અંકો 2. એટલે કયા છે? 56. એટલે આ જે આખી સંખ્યા છે એ આપણે ભારતીય પદ્ધતિમાં જોઈ. હવે પછીની આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં કેટલા અંકો પછી આપણે અલ્પવિરામ મૂકવાના છે? કોણ કહેશે? કેટલા અંકો? 3. સરસ. એટલે હવે 3 અંકો જે છે એ 3 અંકો પછી આપણે અલ્પવિરામ મૂકવાના છે. તો જે ઉપરની જ સંખ્યા આપેલી છે એમાં હવે મને કહી શકશો કે કઈ કઈ સંખ્યા પછી અલ્પવિરામ મૂકવામાં આવશે? કોણ કહેશે? 168, 458, 127. અલ્પવિરામ પછી કઈ સંખ્યા આવશે? 1000, 10000. પછી અલ્પવિરામ, પછી આવશે 1,00,000, 10,00,000, પછી અલ્પવિરામ, પછી કરોડ 10 કરોડ, પછી અલ્પવિરામ. પણ હવે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ છે એની અંદર આપણે કઈ સ્થાન ઉપર આવશે? તો કે 1,00,000, 10,00,000, પછી આવશે અલ્પવિરામ, પછી 1,00,000, 10,00,000, 1,00,000. તો આ પદ્ધતિમાં જોઈએ આપણે અલ્પવિરામ તો કઈ રીતે આવશે? જો 7 એટલે 127 આગળ અલ્પવિરામ, એના પછી 458 ની આગળ અલ્પવિરામ, અને એના પછી 568 ની આગળ અલ્પવિરામ. હવે આ જે સંખ્યા છે એ સંખ્યા ભારતીય પદ્ધતિ છે એના મુજબ કઈ રીતે બોલાશે? હવે જોયું આપણે અલ્પવિરામમાં ફેરફાર કર્યા છે એના લીધે સંખ્યાના બોલવામાં પણ ફેરફાર થશે કે નહીં થાય? થશે. તો ભારતીય પદ્ધતિમાં આને કઈ રીતે બોલાશે? કોણ કહેશે? બોલો. 56 કરોડ 84 લાખ 58 હજાર 127. તો આંતરરાષ્ટ્રીય પદ્ધતિ જે છે એને આપણે કઈ રીતે દર્શાવીશું તો એ જોઈએ આપણે એક વખત. તો આમાં આપણે કીધું હતું એ પ્રમાણે કે આગળનો જે શબ્દ છે એ 3-3 ના ખાનામાં આપણે અલગ પાડી દીધો છે. 3-3 અંકો પછી અલ્પવિરામ મૂકી આપણે એ વસ્તુ લખેલી છે. તો એની અંદર આપણે જોઈએ એ ભાગ જે છે એ મિલિયનમાં આવશે. એટલે કે 568 મિલિયન. શું બોલાશે એને? 568 મિલિયન. એના પછી આવે છે 458 હજાર, એના પછી આવે છે 127. બરાબર. એટલે ઉપરની જે સંખ્યા છે એ વસ્તુ ભારતીય પદ્ધતિમાં કઈ રીતે વંચાય છે, આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં કઈ રીતે વંચાય છે, અને એનું લખાણ અલ્પવિરામ કઈ જગ્યાએ મૂકવા એના આધારે આવે છે. કે સંખ્યાને સરળતાથી જો આપણે વાંચવી હોય તો જે આપણે ભૂલ પડે છે ને કે ઘણી વખત સંખ્યાની પહેલાં 0 આવે તો એ વખતે આપણે 0ના હિસાબે સંખ્યાને લખવામાં ભૂલ કરતા હોઈએ છીએ. એના માટે જે આપણને સંખ્યા આપેલી છે એ સંખ્યાના આપણે આપણી સરળતા ખાતર થોડાક ભાગ પાડી જોઈએ. અહીંયા જે આપણને સંખ્યા આપેલી છે એ ખરેખર સંખ્યા કઈ છે? 28,54,56,937. તો હવે એ સંખ્યાના આપણે ભાગ પાડ્યા તો એમાં તમે જોજો કરોડના સ્થાન ઉપર તમે કઈ સંખ્યા બોલ્યા? બોલો 28. પછી લાખના સ્થાન ઉપર
ચોપ્પન. પછી હજાર ના સ્થાન ઉપર છપ્પન. અને પાછી એક વસ્તુ અલગથી બોલ્યા, એ કઈ બોલ્યા તમે? સો ના સ્થાન ઉપર. સો નું સ્થાન છે ત્યાં તમે શું બોલ્યા છો? નવસો. અને પાછળના બે અંક અલગ. એટલે આપણે અલ્પવિરામ ની અંદર જો આપણે એના ભાગ પાડીએ તો એ ભાગમાં આપણે બે બે સંખ્યાનું એક જોડકું લીધું, એક કરોડનું જોડકું, પછી લાખનું જોડકું, પછી હજારનું જોડકું, અને પછી સો, અને પછી લીધા આપણે પાછળના બે અંક. એને આપણે અલગથી જોઈએ. જોડકા દેખાય છે આપણને? સોના સ્થાન ઉપર શું છે? અહીંયા નવ. પછી હજારના જોડકામાં શું છે? છપ્પન. લાખના જોડકામાં ચોપ્પન. અને કરોડના જોડકામાં અઠ્યાવીસ. એટલે આપણે સંખ્યા બોલતી વખતે જો ભૂલ થતી હોય તો એ વખતે આપણે ફક્ત આ જોડકાને ધ્યાન રાખીશું અને પછી સંખ્યા બોલીશું. તો આ સંખ્યાના જોડકા આપણે અલગ અલગ લખ્યા છે. તો એમાં લાખના જોડકામાં આપણને મળ્યા છે પચીસ, હજારના જોડકામાં કઈ સંખ્યા છે? એક્યાસી. અને સોના સ્થાનમાં કઈ સંખ્યા છે? ચાર. એટલે આજે આપણી સંખ્યા બને છે એ બને છે 25,81,479. જે પદ્ધતિ અને જે ભારતીય પદ્ધતિ છે એ ભારતીય પદ્ધતિની અંદર અલ્પવિરામનો કઈ રીતે ઉપયોગ કરવામાં આવે છે અને સંખ્યા કઈ રીતે બોલવામાં આવે છે એ પણ આપણે જોયું. આભાર બાળકો.